શું થાય તને? શું થાય કે ક્યાં દુખે છે બધું? બહુ દુખે ને કેમ થાય અંદર કાનમાં નવકારા થાય હે? મારા બાબાને શરદી ઉધરસ ને કાન દુખતો હતો આ દવાથી ખૂબ જ સારું થઈ ગયું રાહત થઈ ગઈ મટી ગયું ગમે તે ખાય તો એ કાનને નથી દુખતો ને શરદીમાં વાંધો નથી